નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ વિશેષ રજૂઆત હોટ ટોપિક, અને હું છું આપની સાથે કશિશ. દર્શક મિત્રો, કોરોના કાળમાં અનેક પરિવર્તનો આવ્યા છે. માનસિક તણાવ પણ લોકોને વધ્યો છે, તો સાથે પતિ પત્નીના સંબંધમાં પણ ઘણી એવી તકરાર પણ થઈ છે. પરંતુ પરિવાર એક એવી વસ્તુ છે, એક એવો સંબંધ આપણે કહી શકીએ પરિવારમાં એકબીજા સાથે હોય છે, જેમાં ઝઘડા પણ થાય અને મન દુઃખ પણ થાય, બધું જ થાય ને, તે સામાન્ય વસ્તુ છે, કારણ કે આપણે જોડે રહેતા હોઈએ છીએ. પરંતુ કોરોના કાળ દરમિયાન પારિવારિક ઝઘડાઓમાં ખૂબ જ મોટો વધારો નોંધાયો છે. તેના અનેક કારણો છે. જે રીતના પતિ પત્ની વચ્ચે અનેક ઝઘડા થઈ શકે, મા બાપ વચ્ચે ઝઘડા થઈ શકે, પિતા વાલીઓને તેમના સંતાનો વચ્ચે ઝઘડા થઈ શકે, તો અનેક કારણો તેની પાછળ રહેલા હોય છે. અને કોરોના કાળમાં જ્યારે લોકડાઉન સમયે જ્યારે ચાર દિવાલોમાં જોડે રહેવાનું આવ્યું, ત્યારે બહુ જ મોટા મનદુઃખ લોકોને પણ થયા છે. અને તે સર્વેથી આપણે દેખાઈ રહ્યું છે કે આગળ કેવી રીતના આ પારિવારિક ઝઘડાઓમાં ઘટાડો નોંધાવી શકાય, કેવી રીતના જે નેગેટિવ પર્સપેક્ટિવ્સ લોકોના બની ગયા છે એકબીજા માટે, ખાસ તો પરિવારના સભ્યો માટે, જે ખૂબ જ વિચારવા જેવી અને ગંભીર બાબત છે, તો આના પર જ આજે આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરવા માટે આપણી સાથે પેનલ પર ગેસ્ટ ઉપસ્થિત છે ડૉક્ટર સપના ભટ્ટ, જે સાયકોલોજિસ્ટ છે, અને મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા. ડૉક્ટર સપના, ડૉક્ટર અઢિયા, બંનેનું કાર્યક્રમમાં સ્વાગત. ડૉક્ટર સપના, આપને પૂછવા માંગીશ જે રીતના સર્વે આવ્યો છે, પારિવારિક ઝઘડામાં આટલો મોટો વધારો નોંધાયો છે, અનેક કારણો છે, આપ આને કેવી રીતના જોઈ રહ્યા છો? કશિશ જી, બિલકુલ સાચી વાત છે. આ જે સર્વે છે, બિલકુલ સાચું તારણ બતાવે છે. કેમ કે શું થયું, શરૂઆતમાં જયારે લોકડાઉન આવ્યું ને, તો ઇનિશિયલી લોકોને બહુ સારું લાગ્યું, થોડો સમય એકબીજા સાથે રહેવા મળે છે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળ્યું. બહુ વર્ષો પછી લાઈફમાં કદાચ પહેલીવાર એવું બન્યું હશે કે 24/7 ફેમિલી એકબીજા સાથે હતી. પણ શું થાય છે કે વી હ્યુમન બિંગ્સ આર, આપણને કેવું છે કે આપણને એવી ટેવ હોય છે કે થોડો સમય તો એ વસ્તુ આપણને ગમે, પછી થોડો ટાઈમ જાય ને, પછી એ જ વસ્તુ આપણને ના ગમે. અને પછી આમ બી આપણે વી આર નોટ હેબિચ્યુએટેડ, આપણી તો ટેવ જ નથી આપણી ફેમિલી સાથે આટલો ટાઈમ સ્પેન્ડ કરવાની. હવે આપણે છોકરાઓની વાત કરીએ તો એમને એમના સ્કૂલ હતા, પછી એના પછીનો ટાઈમ કદાચ એક્ટિવિટીઝ, ક્લાસીસ ને એ બધું, પછી ટોટલ આખો વખત ઘરે રહેવાનું આવે, એટલે ઓબ્વિયસ છે કે પેરેન્ટ્સ, એમાં મમ્મી હોય, એ તો રોકટોક કરવાની જ છે. ઘણી બધી વસ્તુઓ કહેવાની છે, આ કરો આ ના કરો, જે કદાચ જયારે વ્યક્તિ પોતાની રીતે બિઝી હતા તો આટલો ટાઈમ મળતો નતો એકબીજાને ઓબ્ઝર્વ કરવાનો પણ અને કહેવાનો પણ. હવે ટીનેજ ની વાત કરીએ તો ટીનેજર્સ ને તો બિલકુલ ગમે જ ના, જે પેરેન્ટ્સ કઈ કહેતા હોય, રોકટોક થતી હોય, એમના પર વોચ રાખવામાં આવતો હોય, તો એમને તો બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો થોડા સમય પછી. મોટાઓની વાત કરીએ, જે હસબન્ડ વાઈફ છે, ઓબ્વિયસ છે, પોતાને જે કહી ને પોતાનો એક સ્પેસ જોઈતો હોય દરેક વ્યક્તિને, તો શરૂઆતમાં તો બહુ સારું લાગ્યું, સાથે રહીને એક્ટિવિટીઝ કરી, રેસીપીઝ કરી, કુકીઝ એટલે કુકિંગ કર્યું, સાથે બનાવ્યું, બહુ ફોટા મૂક્યા, પછી ગેમ્સ કરી, વિડીયોઝ જોયા, મૂવીઝ જોઈ. આફ્ટર અ ટાઈમ એ બધું ના જ ગમે, એ તો નથી જ ગમવાનું. એટલે પછી શું થાય કે પછી નાની નાની વાતોમાં એકબીજાની જે કહે ને કે નેગેટિવ પોઈન્ટ છે કે જે ખામીઓ છે એ બતાવવામાં આવે ને એ બધું થાય, પછી એ ઘર્ષણ વધવાનું છે. એટલે ધીમે ધીમે કરતા કરતા એ વધ્યું. નાઉ આપણે એલ્ડરલી જે ઓલ્ડ લોકોની વાત કરીએ, એ પણ ઘરમાં આપણી સાથે રહેતા હોય, એમને પણ પોતાની રીતે રહેવાની ટેવ હોય. કેમ કે સપોઝ હસબન્ડ વાઈફ વર્કિંગ છે તો એ પોતાના ટાઈમે નીકળી જતા, બાળકો એમના ટાઈમે નીકળી જતા. હવે બધાએ બધા વ્યક્તિઓ એકબીજા સાથે 24 કલાક, એટલા નાના ઘરમાં, એટલે નાની જગ્યામાં, જે કહીએ ને કે જે આપણા ઘરોમાં ત્યાં ને ત્યાં ચાર દિવારીમાં હોય, તો પછી આ બધી વસ્તુઓ વધી જ ગઈ છે, ઓબ્વિયસલી વધી છે. અને એવા કેસીસ બહુ જ બધા આવે છે જ્યાં બાળકો, સ્ટુડન્ટ કમ્પ્લેન કરે છે, ફેમિલી, હસબન્ડ વાઈફ બધા તરફથી આ પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે. જે રીતના આ કોરોના કાળમાં લોકોના નેગેટિવ પર્સપેક્ટિવ્સ વધી ગયા છે, પોઝિટિવ કરતાં વધુ નેગેટિવ તેઓ બની ગયા છે, એટલે આ નકારાત્મક પરિપ્રેક્ષ્ય વધવાના કારણે, એક તમને ઉદાહરણ આપું કે કોઈ યુવાન હોય કે કોઈ ટીનેજર કોઈ પણ હોય, તે લોકડાઉનના સમયે જો પોતાના રૂમમાં બેસીને કોઈ સિરીઝ કે કંઈ જોતું હોય, તો તેના પેરેન્ટ્સને શું લાગે? બે વસ્તુ લાગી શકે કે ફર્સ્ટ, કે એ તો ચલો થોડું બોર થઈ ગયું છે, તો થોડું એને સ્ટોરી કંઈક જોવે, કંઈક નવું શીખે. પણ એ લોકો વધારે શું માનતા હતા કે અમારાથી દૂર બેસે છે અને અમને ટાઈમ નથી આપતો, તો એ નેગેટિવ પર્સપેક્ટિવ આ લોકડાઉનના કારણે લોકોમાં બહુ જ વધી ગયો છે. કોરોનાની પણ અસર આપણે કહી શકીએ કે જે કોરોનામાં જે લોકોને બહુ જ બધા માનસિક તણાવ ને ડર બધું આવ્યું, તેના કારણે પણ કદાચ આ કારણ હોઈ શકે. તો આપ આને કેવી રીતના જોઈ રહ્યા છો? ના, એ તો વાત સાચી છે કે લોકોએ ક્યારે આવું જીવન જોયું જ નહોતું કે ઘરમાં બેસી રહેવાનું, કારણ કે આપણે કોઈ એક્સપિરિયન્સ નથી કર્યો. અને ઘરમાં બેઠા રહો એટલે કહેવત છે ને કે એમ્પ્ટી માઇન્ડ ઇઝ ડેવિલ ફર્સો, એટલે નવરું મન છે શેતાનું ઘર છે. અને કઈ રીતે ટાઈમ પાસ કરવો એનો બી કોઈ અનુભવ નહોતો,
એટલે ખાસ કરીને છોકરાઓ તો મોબાઈલ ને ટીવી ને એમાં બિઝી રહેતા હતા, કારણ કે એમને ખબર નહોતી બહાર રમવા જઈ ન શકે, સ્કૂલ કોલેજ બંધ હતી. અને બીજું કે કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે આપણે વધારે સમય રહીએ ને ત્યારે એના નેગેટિવ પોઈન્ટ જલ્દી નજરમાં આવે, અને નજરમાં આવે તો આપણાથી કંટ્રોલ ના થાય, એટલે આપણે એમને ટોક ટોક કરીએ કે એને પોઈન્ટ આઉટ કરીએ, અને એને કારણે આ ઝઘડાનું કારણ બની શકે. દૂર રહેતા હોય ત્યારે એટલો સમય હોતો જ નથી. હસબન્ડ દાખલા તરીકે બહારથી કમાઈને આવે છે, કામ કરીને આવે છે, થાકી ગયા હોય છે, બહુ ઓછો સમય મળે છે આ બધું ઓબ્ઝર્વ કરવા માટે. એવી એક કારણ હોય શકે કે એને કારણે આવા બધા ઝઘડા વધી ગયા હોય, કારણ કે આ પહેલી વાર બધા અનુભવ કરેલો જીવન. હું બી 1.5 વર્ષ ત્યાં ઘરમાં બેઠો છું, મને બી ખબર છે, પણ હું તો મારો ક્રિએટિવલી યુઝ કરું છું, પણ બધાની પાસે એવી ક્રિએટિવિટી નથી હોતી. મને તો વાંચવાનો શોખ છે, લખવાનો શોખ છે, હું કરું છું, પણ જે માણસ આવું ક્યારેય નથી કર્યું એ તો આવું નેગેટિવ રીતે જ વાપરશે. એટલા માટે આ બધું શક્ય છે. જો કે હવે તો ખુશીની વાત એ છે કે હવે કદાચ નહીં આવે લોકડાઉન અને આપણે બચી જઈશું, જો થર્ડ વેવ નહીં આવે તો ચોક્કસ. ડોક્ટર સાહેબ, ટીનેજર્સ ની વાત કરીએ. હવે ટીનેજર્સ તો ઓલરેડી એ લોકોમાં પેશન્સ ઓછી હોય, ધીરજના અભાવે તેઓ બહુ જલ્દી અકળાઈ જતા હોય, અને જ્યારે પેરેન્ટ્સનો કોન્સ્ટન્ટ એમના પર વોચ હોય, કોન્સ્ટન્ટ ઇન્વોલ્વમેન્ટ, ઓવર ઇન્ટરફિયરન્સ, કારણ કે ચાર દિવાલોમાં તેઓ બંધ છે, તેનાથી ટીનેજર્સનું વર્તન બહુ ખરાબ થઈ જતું હોય છે. અને સામે પછી પેરેન્ટ્સ પણ સમજી નથી શકતા, તેમના ગ્રેન્ડ પેરેન્ટ્સ સાથે પણ તેમનું વર્તન એટલું સારું નથી હોતું. મોટા પાયે ઘણા એવા કેસમાં ઘણો સારો સમર્થન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે, પણ ઘણા કેસમાં તેનાથી ઊંધું પણ થયું છે. તો કેવી રીતના જોઈ રહ્યા છો આપણે? તમને એક વસ્તુ કહું, એક એક ટિપિકલ કેસની વાત કરું ને તો એક ટીનેજરના પેરેન્ટની એટલી બધી કમ્પ્લેન હતી કે જોવા જઈએ તો 5th સ્ટાન્ડર્ડ ટુ 9th સ્ટાન્ડર્ડ સુધી એ પેરેન્ટ ને અને ચાઇલ્ડ ને બિલકુલ એકબીજા સાથે બનતું જ નતું. એની માટે કાઉન્સેલિંગ માટે આવતા, અને જ્યારે હમણાં ફોલોઅપ્સ લેવામાં આવ્યા ને તો ઊંધું થયું કે પેરેન્ટે એવું કીધું કે એકચ્યુઅલી હું મારા બાળકને છે ને આટલા વર્ષોથી પ્રોપરલી જાણી જ નથી શકતી. આઈ વોઝ નોટ ઓબ્ઝર્વિંગ ઓનલી, એની ક્વોલિટીઝ ને બધી મેં જોઈ જ નથી, સમજી જ નથી. અને આ એક વર્ષમાં જયારે હું બહુ એને ક્લોઝ રહી ને ત્યારે મને લાગ્યું કે ના ના, ખરેખર હું મારા બાળકને બહુ બીજી રીતે એ કરી રહી હતી, અને એને એના વિશે મને ખબર જ નથી કે એની ક્વોલિટીઝ, એના લિમિટેશન્સ, અને ખરેખર એ શું કરી શકે છે. અને આ 1.5 વર્ષમાં અમે એટલા ક્લોઝ આવી ગયા અને ખરેખર હવે મને ખબર પડી ગઈ છે કે જે એકચ્યુઅલી કરે છે એને સાચું જ છે. એટલે એક પાસો આ છે કે પેરેન્ટે આ રીતે ઓબ્ઝર્વ કર્યું, જાણ્યું, ને હવે એ બંનેના એટલા સ્મૂધ રિલેશન જે કદાચ 3-4 વર્ષ માટે વચ્ચે હતા જ નહીં એ થઈ ગયા. સો એક પોઝિટિવ સાઈડ આ છે. બીજી જે ટિપિકલ આપણે કહીએ ને જે રૂટીન સાઈડ, આપણે કોઈ પણ પેરેન્ટ ને વાત કરીએ ને તો શું કરશે કે પોતાના બાળક વિશે પહેલા એની જે કહીએ ને લિમિટેશન્સ ની લિસ્ટ જ ગણાવશે. આ નથી કરતું, આને આ નથી આવડતું, આમ નથી કરતી, આવું હોવું જોઈએ, કારણ કે એ કન્ટિન્યુઅસ કમ્પેરિઝન ના મૂડમાં જ હોય છે બીઈંગ અ પેરેન્ટ. હવે આપણને ખબર છે કે ટીનેજ એડોલેસન્સ બાળકને હેન્ડલ કરવું, કેમ કે એમનામાં એટલા બધા ચેન્જીસ ફિઝિકલ, સાયકોલોજીકલ, ઇમોશનલ, સોશિયલ બધા આવતા જ હોય છે, અને એમનું પેરેન્ટિંગ કરવું એ બહુ જ ડિફિકલ્ટ ટાસ્ક છે. પણ કોઈ પણ પેરેન્ટ એને શીખ્યું નથી હોતું, એને માટે એમને કદાચ ટ્રેનિંગ નથી લીધી હોતી, જાણ્યું નથી હોતું કે જ્યારે આ પ્યુબર્ટલ ચેન્જીસ હોય છે કે એડોલેસન્સ એજમાં બાળક આવે છે ત્યારે ખરેખર એની સાથે કેવું હેન્ડલિંગ હોવું જોઈએ. તો એ એમની રીતે શું વિચારે કે ના ના, નાનો હતો ને ત્યાં સુધી તો મારી બધી વાત સાંભળતો હતો, નાનો હતો ને તો એનું તો બોલવાનું બહુ સોફ્ટ હતું, બટ નાઉ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ એનો જે બોલવાનું એ છે એ જ ચેન્જ થઈ રહ્યો છે, એનો અવાજ બદલાવાનો જ છે. તો એ બધું સમજવાનો બદલે એને કન્ટિન્યુઅસ નેગિંગ કરવાનું, ટોકવાનું, કમ્પેર કરવાનું અને લડવાનું એ જો પેરેન્ટ કરે તો પછી શું થાય છે કે પેરેન્ટ અને બાળક વચ્ચેનો જે ડિસ્ટન્સ છે ઓબ્વિયસલી વધી જ જાય છે, અને બાળકને એવું લાગે છે કે મારા પેરેન્ટ તો મને ક્યારેય સમજી નહીં શકે, ઓનલી જે ગ્રુપ છે, જે મારા ફ્રેન્ડ્સ છે, જે ટીનેજર્સ છે એ જ મને સમજે છે. તો પછી બાળક એની સાથે જ ઓબ્વિયસલી જવાનું છે, અને પછી પેરેન્ટને એવું લાગે છે કે આ તો અમારી જોડે બેસતો નથી, અમારી સાથે રહેતો નથી, અને એકલા રૂમમાં ખબર નહીં શું કરે છે, અને દે વોન્ટ સી કે કદાચ કંઈક સારું બી જોતો હોય, કંઈક શીખવા માટે પ્રયત્ન કરતો હોય. બટ તમે પહેલા જોવાનો તો પ્રયત્ન કરો, આપણે શું સમજીએ છે કંઈક ને કંઈક ખોટો જ કરતો હશે એટલા માટે જે જોડે નથી બેસતો બાળક. સો એ વે નથી સારું. અને એઝ મેં તમને જે આ કેસ જેની વાત કરીએ પોઝિટિવ, ઇટ ઇઝ અ રિયલ કેસ જે મારી પાસે રેગ્યુલર આવતા હોય છે, એટલે સપોઝ આપણે જો એ સાઈડ જોઈએ તો બહુ જ સારું રહેશે પેરેન્ટ અને બાળક બંને. બિલકુલથી બિલકુલ ડૉક્ટર અઢિયા, હવે સાથે આપણે ટીનેજર્સની તો વાત કરી, હવે વૃદ્ધોમાં પણ એવી જ મેન્ટેલિટી આવી છે. જ્યાં સર્વે આવ્યું છે તેમાં બતાવ્યું છે કે વૃદ્ધોની એવી ફરિયાદો આવી હતી કે તેમના જે પુત્ર વધુ છે અને પુત્ર છે તેઓ ફોર્સફુલી તેમની સંપત્તિ પોતાના નામે કરાવવા માટે પ્રયાસ કરતા હતા, સાથે તેમને સરખું ખાવાનું પણ નહોતા આપતા. તો હવે એક એવી રીતના આપણે પર્સપેક્ટિવ જોઈ શકીએ કે એમાં પણ બે પાસા હોય. એક સ્ટોરી મેં ભણવામાં અમને આવી હતી થોડા સમય પહેલાં કે એક ખૂબ જ સારો છોકરો હતો,
તે પેરેન્ટ્સને એટલે આદર્શ માને, પેરેન્ટ્સ જેમ કે એમ કરે, બહાર ભણવા ગયો, ઘરે આવ્યો, પાછો તેમના ગામડામાં રહીને તેના પેરેન્ટ્સ જોડે રહ્યો, ડૉક્ટર બન્યો, પણ પછી તેના ફાધરે જ્યારે તેના તેમના વાઈફને ગુમાવ્યા, એટલે તેના મધરને જ્યારે ગુમાવ્યા, પછી તેમને ઉંમર થઈને તેમનામાં નેગેટિવ પર્સપેક્ટિવ્સ બનવા લાગ્યા, અને પછી પોતાનો છોકરો એ જે ડૉક્ટર બન્યો તેને ફાધરની હેલ્થની કેર કરે, તો કહે કે મને ખાવા નથી આપતો, મને આમ કરે છે, એક એ પર્સપેક્ટિવ. અને બીજું કે સાચેમાં કદાચ આ વસ્તુ બની પણ હોય, કારણ કે જ્યારે કોરોના હતો લોકોને કોરોનાનો પણ ડર હોય કે કદાચ અમારા જે આ વડીલોને કોરોના થઈ શકે, કોરોનામાં તે પોતાનો જીવ ગુમાવી શકે, તો તે પહેલાં સંપત્તિ ફોર્સફુલી પોતાના નામે કરાવી દે અને હેલ્થમાં આમ તેમ કરે કે આમ નહીં ખાવાનું તેમ નહીં ખાવાનું, કદાચ આર્થિક રીતે પણ તેમને એટલો ફટકો પડ્યો હોય કે તેના લીધે કદાચ કચાશ કરતા હોય, તો આ તમામ જે પાસાઓ છે જેના લીધે વડીલોને પણ માનસિકતામાં ખૂબ જ એવો બદલાવ આવ્યો છે, તેઓ ખૂબ જ વધારે નકારાત્મક થઈ ગયા છે. શું કહેશો આપના પર? જો પહેલી વાત તો એ છે કે એક રિલેશનશિપ બેંક એકાઉન્ટ કરીને હોય છે કે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોય એની સાથે જે રિલેશનશિપ હોય એને એકાઉન્ટની રીતે જોઈએ તો એમાં જમા ઉધાર થતું હોય અને એને કારણે એક ટ્રસ્ટનું બેલેન્સ બનતું હોય. મારો એવો અનુભવ છે કે મોટાભાગના પેરેન્ટ્સ એનું બાળક જ્યારે નાનું હોય, ટીનેજર હોય, ત્યારે એટલું બધું વિડ્રોઅલ એમાં કરતા હોય છે અને ટ્રસ્ટનું બેલેન્સ ઓછું થતું હોય છે, ખાસ કરીને ટોકટોક બહુ જ કરતા હોય છે. એના ઉપર મેં આખું એક પુસ્તક લખેલ છે એકરાર કરીને, એમાં મેં બહુ કેટેગરીકલી કીધું છે કે આપણા બાળકનું સૌથી વધુ નુકસાન આપણે કરીએ છીએ મા બાપ તરીકે એને ટોકટોક કરીને. એટલે જો નાનપણથી જ આપણે બાળકોને ટોકટોક કરીને મોટા કરીએ તો ધીરે ધીરે આપણા પ્રત્યેને રેઝિસ્ટન્સ અને પછી દુશ્મનાવટ થઈ જાય છે, અને પછી જયારે ચાન્સ મળે ત્યારે એ પછી આવી રીતે વર્તન કરતા હોય છે. અને બીજું મેં પણ જોયું, મારા જે ફેમિલીમાં એવું બન્યું, મારો ભાણેજ હતો એ લગભગ મારી જ ઉંમરનો હતો અને એને ઘરવાળા કેટલું સમજાવે કે બહાર ના જાવ, કોરોનાનો સમય ચાલે છે, મને કઈ નથી થવાનું, મને કઈ નથી થવાનું કરીને એને બહાર જવાનું ચાલુ કર્યું અને એને કોરોના થયો અને એક મહિનો સુધી હોસ્પિટલમાં રહ્યા, ખૂબ ખર્ચો કર્યો અને અંતે ડેથ થઈ ગયું. તો આવી રીતે જીદી થઈ જાય છે, ખાસ કરીને ઓલ્ડ એજના પેરેન્ટ્સ હોય છે એ જીદી થઈ જાય છે. સાયન્ટિફિક ટ્રુથ માનવા તૈયાર નથી કે આપણે માસ્ક પહેરવું જોઈએ, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું જોઈએ, કારણ વગર બહાર ના જવું જોઈએ, અને પછી એ બધું માને નહીં એટલે પછી બાળકો બી એનાથી વિરોધમાં થઈ જાય છે કે આને કેમ સમજાવવા કે બહાર તમારે જવાની જરૂર નથી, ઘરમાં બેસીને શાંતિથી તમારી જાતને બચાવો. એ બી એક ઝઘડાનું કારણ બને છે. અને ઘણાને ઇન્સ્યોરન્સ ના હોય અને એમ થાય કે કોરોના થશે તો આટલો બધો ખર્ચો હું કેવી રીતે કરીશ, એને કારણે પણ એ સ્ટ્રેસમાં હોય, એને કારણે પણ ક્લેશિસ થતા, એવા ઘણા બધા કારણો બને છે. એટલે બંને તરફથી આ તો છે કે બંને તરફથી થોડી થોડી ભૂલ હોય છે, પેરેન્ટ પણ જીતી થઈ જાય છે અને બાળકોને ઇન્સિક્યોરિટી હોય છે એને કારણે આવું બધું વર્તન કરતા હોય છે. એટલે જો બંને જણા જગ્યાએ સમજ આવે તો જ થઈ શકે, બાકી કોઈ એનો રસ્તો નથી હોતો. અને પહેલેથી જો ઇમોશનલ બેંક એકાઉન્ટમાં તમે જમા રાખેલું હોય સરસ રીતે તો બાળકો ક્યારે પણ તમને તડછોડ છે નહીં, ક્યારે પણ તમારી સાથે ગેરવર્તન નહીં કરે. હું એવા પણ પેરેન્ટ્સ અને ફેમિલીને ઓળખું છું કે જેને કોરોના કાળમાં એના પેરેન્ટને એક્સ્ટ્રા વધારે કેર આપી દીધું. એટલે ડિપેન્ડ કરે છે કે તમારા પાસ રિલેશન કેવા હતા એના ઉપર અત્યારે ક્રાઇસિસમાં સિચ્યુએશન વર્સ થશે કે સારી સારી રહેશે, એ બધું ડિપેન્ડ કરે છે. એટલે બંનેને સમજવા જેવું છે આની અંદર. તો સૌથી વધારે આમાં રોલ ભજવે છે. બિલકુલથી ડૉક્ટર સપના, આપની પાસે કેવા કેવા પારિવારિક ઝઘડાના ખાસ તો એવા કેસ આવ્યો કે જેને આપણે ખાસ નોંધ લીધી હોય ને દર્શકોને પણ તેનાથી શીખવાની જરૂર હોય? પારિવારિક એમાં આપણે જોઈએ ને તો એક કેસ મારી પાસે હમણાં રીસન્ટ એવો આવ્યો હતો જ્યાં ઇનલોઝ પણ બહુ જ એજ્યુકેટેડ છે, એ સારી એવી કોલેજના કહીએ ને કે હેડ પણ રહી ચુક્યા છે અને એ બધું ઘણું બધું છે ને હવે રિટાયર્ડ છે અને ઓલ ઓફ અ સડન હજી સુધી એમના રિલેશન બહુ સારા હતા. એમના વાઈફ હાઉસ વાઈફ છે અને જે સર હતા એ આવી રીતે હતા અને એમની ડોટર ઇન લો સાથે એવું થયું કે ના, એમને અચાનક એવું થયું કે ના ના હવે તમારી સાથે રહેવું નથી અને તમે આમાંથી, એટલે ડોટર ઇન લો ને એવું કહ્યું કે ના અમારે નથી રહેવું હવે ને, તમે અમારો હિસ્સો કે જે છે અમને આપી દો. નાવ આ પેરેન્ટ્સ નું બહુ જ પેલી રીતે જે કહે ને ઇમોશનલી ડિસ્ટર્બ થઈને ફોન આવ્યો કે ના આ અચાનક શું થઈ ગયું છે, કેમ કે અમારો તો એકનો એક છોકરો છે અને અમારે સાથે જ રહેવાનું હતું અને અમે એને અમારી જે અમે જે અર્નિંગ હતી આજે અમારા વર્ષોની કમાણી હતી એમાં અમે શું કર્યું છે કે એને ઘર અપાવી દીધું અને બિઝનેસ સેટ કરાવ્યું છે કારણ કે એ જોબ ફિલ્ડમાં નથી ને. હવે અચાનક અમને કહેવામાં આવે કે ભાઈ આ એજ ઘર જે અમે અપાવ્યું છે કે બધી ફેમિલી અમે આટલા ચાર જ જણ છે ને બીજા જે ફ્યુચરમાં બાળકો હશે અમે સાથે રહેવાના છે તો હવે અમારે શું કરવાનું, અને અમે જયારે પણ ત્યાં જઈએ છીએ તો એવો એવો બિહેવિયર હોય છે કે અમે એ અમુક સમયથી વધારે ત્યાં રહી જ નથી શકતા. તો ઇટ વોઝ અ વેરી ડિફિકલ્ટ થિંગ કે જયારે તમારે સાથે રહેવાનું ના હોય ને આવી સિચ્યુએશન હોય સો દેન
ઇટ વોઝ લાઈક કે એ ફેમિલીમાં પહેલા તો ઇન્ડિવિડ્યુઅલ કાઉન્સેલિંગ બધા સાથે કરવું પડે, પછી ગ્રુપ કાઉન્સેલિંગ આવે, અને બંનેને શું કન્સર્ન છે, પ્રોબ્લેમ છે, કદાચ ડોટર ઇન લો ને પણ એના તરફથી કોઈ ઇસ્યુ પ્રોબ્લેમ કન્સર્ન હોઈ શકે, અને પછી બની શકે કે ઇન લોસ પણ એમની રીતે એ હોય, કારણ કે જે કહી ને કે ઓલ્ડ એજમાં એ લોકો પાસે અમુક જ રિસ્પોન્સિબિલિટી વર્ક હોય છે, કદાચ રિસ્પોન્સિબિલિટી નથી જ હોતી ને, દે આર ફ્રી, તો એમને જે ગમતું એ કરી શકે, પણ કદાચ જે વ્યક્તિને ઘડિયાળના કાંટા પર કામ કરવાનું હોય છે, જે રિસ્પોન્સિબિલિટીઝ હોય છે, તો કદાચ એ વખત એમનું કહેવાનું કન્સર્ન કયું હોય અને બીજાને સમજવાનું કયું હોય, તો ઇટ ઇઝ લાઈક કે ફેમિલીને બેસીને એકબીજાને સમજીને કહેવાનું કારણ શું છે, મતલબ શું છે, જો તે જ વખતે સોલ્વ કરી લેવામાં આવે તો એ ઇસ્યુ સોલ્વ થઈ જતા હોય છે. એટલે આ એક કેસમાં એવી રીતે ઇન્ડિવિડ્યુઅલ અને ગ્રુપમાં વર્ક કરવામાં આવ્યું. બીજા કેસીસમાં શું થાય છે કે ઓબ્વિયસ છે, બહુ જ ઓબ્વિયસ, કિડ્સ પછી જે હસબન્ડ વાઈફના રિલેશન્સ છે, કોઈ પણ એજ તમે જોઈ લો, યંગ એજના જુઓ, મિડલ એજમાં જુઓ કે ઓલ્ડ એજના જુઓ, એમના એટલા બધા ક્લેશિસ વધી જાય છે. કેમ? કેમકે નો વન હેઝ એક્સપેક્ટેડ ક્યારે પણ કે ભાઈ હસબન્ડ ઘરે હોય, એની તો ટેવ જ નથી મોસ્ટ ઓફ ધ ટાઈમ. અગર જો વાઇફ વર્કિંગ હોય તો અલગ વસ્તુ છે, તો બીજા ફેમિલી મેમ્બર્સ જે ઓલ્ડ છે એમને ટેવ નથી કે આ લોકો આટલા કલાક ઘરે હોય. હવે ઘરે હોય તો કદાચ એકબીજા સાથે કોઈક બી વાત નાની મોટી થાય તો થવાની છે, જેમ આપણે વાત કરી હમણાં પણ કે હસબન્ડ વાઇફ હોય તો એકબીજાની ખામીઓને બધું જોવાની ને શરૂઆત થઈ જાય, ને વી હેવ સીન 1.5 વર્ષમાં કેટલા કમ્પ્લેન્સ એવી પણ આવી છે કે ભાઈ વાઇફને તો એટલો બધો કામ વધી ગયો છે કે ઘરમાં જ બધું બનાવવાનું હતું, જે બહાર કશું મળતું નતું, એ બધી વસ્તુ, એટલે કામ પણ, કામ માટે કોઈ હેલ્પ ના મળતી હોય. તો જે ફેમિલીઝમાં જે પાર્ટનર્સે હેલ્પ કરીને સાથે રહીને કામ કર્યું કે ના ના વી આર ફેમિલી તો આપણે કરીએ છીએ, ત્યાં કદાચ એટલા પ્રોબ્લેમ્સ નહીં થાય, પણ એક જ વ્યક્તિ પર ઓલ ઓફ અ સડન એટલી બધી રિસ્પોન્સિબિલિટી આવી ગઈ, પ્લસ છોકરાઓની અને જોવાની, અને સપોઝ હસબન્ડ હોય તો ઘરે કે તમે આ છોકરાને હજી સુધી આવું શીખવાડ્યું છે, આવું નથી કર્યું, આમ કેમ થયું છે, કારણ કે મેં તો જોયું નથી, આઈ વોઝ તો આઉટ, હું તો બહાર જ હતો ને, હું તો બિઝી જ હતો. એટલે આવા બધા કારણો સાથે પણ એટલા બધા ઝઘડાઓના કેસીસ ને બધા આવે, અને ખરેખર જોઈએ ને તો શું થાય છે કે જે પોઈન્ટ ને ઇસ્યુઝ છે ને મોટા છે જ નહીં, એમને બહુ નાની નાની વાતો એવી છે કે એને બહુ ઇઝીલી સોલ્વ કરી શકાય, પણ એને એટલા મોટા સ્વરૂપ આપી દેવામાં આવે કે પછી ઝઘડા વધી જાય, અને પછી આગળ જતા વી હેવ સીન કે બહુ બધા કેસીસ એવા કે ડિવોર્સ પણ ફાઇલ થઈ ગયા છે અને ત્યાં સુધી પહોંચી ગયા છે, અને એક ફેમિલી મેમ્બર બીજે જતો રહ્યો છે, અને ઘણું બધું થયું છે. એ જી બિલકુલ, નાની નાની વાતમાં મોટી વાત કરે, રાઈનો પહાડ બનાવી દે. ડોક્ટર અઢિયા, આપને પૂછવા માંગીશ, જે રીતના લોકડાઉન સમયે સ્પેસનો અભાવ હતો, બધાને થોડીક સ્પેસ જોઈએ, બિલકુલથી કે હસબન્ડ વાઇફને એકબીજાથી થોડીક સ્પેસ જોઈએ, પેરેન્ટ્સને તેમના ચિલ્ડ્રનને થોડી સ્પેસ જોઈએ, બધાને સ્પેસ જોઈએ, જરૂરી છે, પણ આમાં શું થયું કે આજના જમાનાના જે લોકો છે તેઓ પોતાના રિલેશન્સથી વધારે સ્પેસને પ્રાયોરિટી આપે છે, તેમજ ક્યાંક ઝઘડા વધી રહ્યા છે. તો આપ આને કેવી રીતના જોઈ રહ્યા છો, અને ખાસ કરીને આપને કહેવા માંગીશ કે આ હાલ જે પરિસ્થિતિ સર્જાયેલી છે, ઝઘડામાં વધારો થઈ રહ્યો છે, લોકો માનસિક રીતે તણાવ ફીલ કરી રહ્યા છે, એક પોઝિટિવ બૂસ્ટર આપના તરફથી? મારા માટે સવાલ હતો, તમે મને પૂછ્યો. જી, આપને પૂછ્યો. અચ્છા, તો આ કેસમાં શું થવું જોઈએ, કેવી રીતે પોઝિટિવ રહેવાય, એ તમે મને કહેવા માંગો છો? તો એમાં એક જ છે કે લોકોએ પોતાની સ્પેસ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે ક્વોલિટી ઓફ રિલેશનશીપ ઇમ્પોર્ટન્ટ છે એ નક્કી કરી લેવું જોઈએ. મોટાભાગના લોકોની પ્રાયોરિટી જો એમ હોય કે મારી સ્પેસ ઇમ્પોર્ટન્ટ છે તો પછી રિલેશનશીપ તૂટવાની જ છે. અને હું મારા પ્રોગ્રામમાં હંમેશા લોકોને પૂછું છું કે પૈસા અને પ્યાર એ બેમાંથી તમને વધારે શું સુખ આપશે, તો કે છે પ્યાર. પછી હું એને પૂછું કે તમે પૈસા કમાવો રોજ કેટલા કલાક કામ કરો છો, તો કે છે 8 કલાક 10 કલાક. પછી હું પૂછું પ્યાર માટે તમે કેટલો સમય આપો છો, તો 0 હસવા માંડે છે. તો એનો મતલબ કે તમારી પ્રાયોરિટી નથી. એટલે જે લોકો એમ કે છે કે મારે મારી સ્પેસ મારી ઇમ્પોર્ટન્ટ છે, ક્વોલિટી ઓફ રિલેશનશીપ નથી, તો પછી એને એ જ મળવાનું છે, ક્વોલિટી ઓફ રિલેશનશીપ નથી મળવાનું, અને બધા પાછળ જતા પસ્તાવાના જ છે, કારણ કે આફ્ટરઓલ તમારી ફેમિલીની રિલેશનશીપ જ તમને સુખી કરવાની છે આગળ જતા. એટલે જે પણ લોકો એમ કે છે એમણે સમજી લેવાની જરૂર છે કે તમારી પ્રાયોરિટી હંમેશા ક્વોલિટી ઓફ રિલેશનશીપ હોવી જોઈએ, સ્પેસ નહીં. હા, સામે સામે બેસીને તમે ડિસ્કસ કરી શકો છો બંને મેચ્યોર્ડ હો તો, કે મને થોડી સ્પેસ આપ, બાકી તો હું ફેમિલી માટે છું, તો થઈ શકે. પણ એના માટે ઝઘડા હોવા જોઈએ સ્પેસ માટે, અને એ તો હું નથી માનતો, અને મને તો સરપે લાગે છે, કારણ કે હું જેટલા ફેમિલી ને ઓળખું છું એમાં ક્યાંય મેં આવા ઝઘડા જોયા નથી. એટલે કદાચ આ કયા લેવલના ઝઘડાની વાત કરો ખબર નહીં, કારણ કે હું તો લોકો સાથે વર્ષોથી કામ કરું છું, મારી પાસે બી લોકો આવતા હોય છે કાઉન્સેલિંગમાં, પણ હજુ સુધી આ ઝઘડાનું આવ્યું નથી. પણ આઈ નો કે આઉટ પોસિબિલિટી છે, તમે કહ્યું એટલે બિલકુલ. અને પોલીસ ફરિયાદ નોંધાયેલી છે, ઘણા એવા કિસ્સા આવ્યા જેમાં પોલીસ ફરિયાદો પણ નોંધાઈ છે. તો ડોક્ટર સપના, આપને કહેવા માંગીશ? જી, આઉટ ઓફ ન્યૂઝ છું, ન્યૂઝ ચેનલ કે ન્યૂઝપેપર વાંચતો નથી, એટલે કદાચ મારા ધ્યાનમાં નહીં આવે, કારણ કે હું મારી દુનિયામાં મસ્ત હોઉં છું એટલા માટે થઈને.
બિલકુલ ડોક્ટર સપના, એઝ અ સાયકોલોજિસ્ટ આપ લોકોને શું કહેવા માંગશો કે આ ઝઘડા જરૂરી નથી, પરિવાર એક જોડે છે તો જોડે રહેવું જોઈએ અને એક સાથે રહીને કોઈ પણ સમસ્યા તેનું સમાધાન કરવું જોઈએ, ઝઘડા કરીને શું કરવાનું છે, આપ શું કહેવા માંગશો એઝ અ સાયકોલોજિસ્ટ? સાચી વાત છે કે ફેમિલી કમ્સ ફર્સ્ટ, સૌથી વધારે ફર્સ્ટ પ્રાયોરિટીમાં ફેમિલી જ આવે છે. અને આઈ ગેસ કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જેને અનકોન્શિયસ માઇન્ડમાં એવું નહીં જ હોય. એઝ અ સાયકોલોજીસ્ટ હું કહીશ કે દરેકને એવું જોઈએ છે કે હું મારી ફેમિલી સાથે રહું, અમે બધા ખુશ રહીએ, અમે બધા હેપીલી રહીએ અને બહુ સારી ફેમિલી અમારી હોય, એ બધું જ હોય. પણ ક્યાંક ને ક્યાંક ક્યાં થાય છે, શું થાય છે કે જયારે ફેમિલી મેમ્બર્સ, જેમ કે આપણે કહીએ કે સ્પેસ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કન્ટિન્યુ કોઈ વ્યક્તિ એકબીજા સાથે બહુ સારી સારી વાતો બી ના કરી શકે, ઇટ ઇઝ ઓલ્સો નેસેસરી કે એકબીજાના કોઈ બી પોઈન્ટ હશે તો ફેમિલી જ કહેવાની છે. અને લાગે તો એને કદાચ કહેવાની રીત અલગ હોય, પણ નાની નાની વસ્તુ જેમ કે કોઈએ કશું કામ કરી આપ્યું અને એને થેન્ક યુ કહીએ, કે એક સારો એક કહીએ ને એક સારો જેસ્ચર આપીએ, અને એને ખુશીથી એને જે કંઈક કદાચ કોઈ કોટ હોય કે કોઈ વસ્તુ હોય તો બીજી રીતે કહેવામાં આવે, જેમ આપણે નહીં કહીએ છીએ કે વખાણ 100 વ્યક્તિઓની સામે કરો તો બી વાંધો નથી, અને કોઈ એક બી વસ્તુ જે બાકી રહી ગયો અને કદાચ તમે પર્સનલી કે એકલામાં કહી દો તો એની ઈગો પર નહીં આવે કે મને તમારે આવું કહેવાનું મતલબ શું હતો, ત્યાં સુધી જાય જ ને. તો એ બંને માટે લાગુ પડે છે, બધી એટલે ફેમિલીના દરેક મેમ્બર્સ માટે લાગુ પડે છે. તો એવરીવન હેઝ ધીસ ફિલિંગ કે ના, મારી ફેમિલી હોવી જોઈએ બહુ સારી, અમે સારા રિલેશનમાં જ રહીએ, એટલે જ કોઈ ફેમિલીમાં આવ્યું હોય છે અને જોડાયું હોય છે. પણ આજે નાની નાની વાતો છે ને જે ડિસ્ટર્બ કરતી હોય, તો એકબીજાને સમજીએ, અન્ડરસ્ટેન્ડ કરીએ, બોડી લેંગ્વેજને પણ સમજીએ કે કદાચ મારા આવા કહેવાથી બીજાને શું અસર થઈ, કે મારા વર્ડ્સની શું અસર થાય છે, તો મારે આ વસ્તુને કઈ રીતે કહેવી જોઈએ. અને બીજા વ્યક્તિએ પણ સામેવાળાની, જેમ આપણે કહીએ ને કે એકબીજાને અત્યારે પણ આપણે કહીશું ને કે આપણા પાર્ટનરની તમે 5 ક્વોલિટીઝ કહો તો ક્વોલિટી કહેવામાં કદાચ 2 મિનિટ વિચારીશું, અને શું ખામીઓ છે અને શું પ્રોબ્લેમ છે તમારે એની સાથે, તો તમે હમણાં લિસ્ટ મૂકી દેશો લાંબો. અને દરેક રિલેશનમાં એવું જ છે. સો તમે એની ક્વોલિટીઝ જુઓ, પોઝિટિવ સાઈડ જુઓ, અને જે ઓબ્વિયસ છે તે દરેક વ્યક્તિ ઇનકમ્પ્લીટ છે, કંઈક ને કંઈક રહેવાનું, તો એ વસ્તુને જુઓ અને લાગે તો એ વસ્તુને હાઈલાઈટ કરો પણ પર્સનલી, અને એને વર્કઆઉટ કરવાની કોશિશ કરો. સો જેટલા આપણે પોઝિટિવ રહીશું એકબીજા માટે, એટલા જ પોઝિટિવ રિલેશન, સારા રિલેશન, હેલ્ધી રિલેશન વધવાના છે. અને ખામીઓ જોઈશું તો પછી તો એનો કોઈ અંત જ નથી, એ તો કન્ટિન્યુ થવાનું છે. જી બિલકુલ, એકદમ પર્સપેક્ટિવ પર જ ડિપેન્ડ કરે છે, અને તે જો પોઝિટિવ હશે તો ક્યાંય વાંધો નહીં આવે. તો દર્શક મિત્રો, નાનકડી વાત કહેવા માંગીશ કે જે મહાદેવનો પરિવાર છે, જે આપણે એક ફોટોમાં જોતા હોઈએ છીએ, તેમના વાહનો એકબીજાથી વિરુદ્ધ છે. મોર, સાપ, ઉંદર, વાઘ, નંદી બધા એકબીજાને એકબીજાના ખોરાક છે, તેમ છતાં પણ તેઓ જોડે છે. આ એક પરિવારની વ્યાખ્યા છે. પરિવારમાં ભલે વિરુદ્ધ થોડાક મેન્ટાલિટી આવી જાય, કદાચ વિચારો ના મળતા હોય, પણ આપણે એક પરિવાર છે, એ પરિવારની સાથે ઝઘડા કરીને કે મનદુખ રાખીને આગળ કંઈ થવાનું નથી. તો જે પણ નાના ઝઘડા થતા હોય, બિલકુલથી મનદુખ થતા જ હોય પરિવારમાં, તે ખૂબ જ સામાન્ય છે, નોર્મલ છે. પરંતુ એને સોલ્વ કરો અને બને એટલા હકારાત્મક પરિપ્રેક્ષ્ય રાખો તો જ જીવનમાં ખુશ રહી શકશો, ભલે કોરોના હોય કે ના હોય. તો ડૉક્ટર સપના, ડૉક્ટર અઢિયા બંને અમારી સાથે જોડાયા કાર્યક્રમમાં, આપનો કિંમતી સમય ફાળવ્યો, આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે બસ આટલું જ. નવા વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી કશિશને આપશો રજા. નમસ્કાર.